नमस्कार मारा वाला विद्यार्थी मित्रों, आज बात करीशु धोरण 12 अने विषय गुजराती पाठ नंबर 8 अमरनाथनी यात्राए स्वाध्यायनुं संपूर्ण सोल्यूशन करीशुं, जे तमने परीक्षानी अंदर खूब उपयोगी निवडशे। आ जवाबो तमे गुजरातीनी नोटबुकमां पण लखी शको छो। मित्रों, आपणी चेनलनी अंदर तमाम विषयना स्वाध्याय सोल्यूशन साथे मूकवामां आवे छे, तो चेनलने सब्सक्राइब करी बाजूमां आपेला बेल आइकन ऊपर ऑल नोटिफिकेशन करी देजो, जेथी मित्रों तमने परीक्षाना मॉडल पेपर सुधीनी तमाम माहिती सौथी पहेला मळी रहे। पाठनुं नाम अमरनाथनी यात्राए साहित्य कृतिनो प्रकार छे निबंध, लेखक छे विनोदिनी रमणलाल नीलकंठ। आ प्रकारना पण प्रश्नो घणी वखत परीक्षामां पूछाता होय छे। स्वाध्याय प्रश्न नंबर 1, नीचेना प्रश्नना एक एक वाक्यमां उत्तर लखो। अमरनाथ यात्रा कया समयमां सरळ पड़े छे? तो अमरनाथ यात्रा अषाढ़ के श्रावण मासमां सरळ पड़े छे। अमरनाथ यात्रा में शेनो अवरोध विधन रूप बने छे? तो अमरनाथ यात्रा में बर्फना डूंगरा ओळंगवा ए अवरोध विधन रूप बने छे। प्रश्न नंबर 3, लेखिकाए अमरनाथ यात्रा शेना द्वारा करी? तो लेखिका अमरनाथ यात्रा सरस पाणीदार घोड़ा द्वारा करी। प्रश्न नंबर 4, कश्मीर में कया कया मनोहर स्थलों जोवालायक छे? तो कश्मीर में वेरीनाग, सोनमर्ग के टुलियन तलाव जेवा मनोहर स्थलों जोवालायक छे। प्रश्न नंबर 2, नीचेना प्रश्नोना 2-3 वाक्यमां उत्तर लखो। प्रश्न नंबर 1, लेखिकाने कया कया नाम पारका एटले के पराया लागे छे? लेखिकाने गुलमर्ग के खिलमर्ग, चश्मेशाही के तख्ते सुलेमान, अगर अचबल के गरीबल जेवा नामों पारका एटले के पराया लागे छे। प्रश्न नंबर 2, अमरनाथ यात्रामां कई कई साधन सामग्री साथे राखवी जरूरी छे? तो अमरनाथ यात्रामां बपोरे जमवा माटेनो भाथु, थोड़ी घणी मीठाई, कैमेरा, थर्मोस जेवा मित्रों साधनों तथा नाश्ता जेवी साधन सामग्री साथे राखवी जरूरी छे। प्रश्न नंबर 3, अमरनाथ यात्रामां कया कया सुंदर स्थळोनो दर्शन थाय छे? मित्रों अहीं कया कया करी देजो, ऊपरनी रेप छे न लखशो। अमरनाथ यात्रामां वेरीनाग, सोनमर्ग के टुलियन तळाव जेवा अत्यंत मनोहर स्थळो जोवा जेवा छे। उपरांत चंदनवाड़ी, गुलमर्ग के खिलमर्ग, चश्मेशाही के तख्ते सुलेमान, अगर अचबल के गरिमल जेवा सुंदर स्थळोनो दर्शन थाय छे। तो मित्रों तमे पण एक वखत अमरनाथनी यात्राए जई आवजो। प्रश्न नंबर 4, लेखिकाने अमरनाथ यात्रामां केवा अनुभव थया? तो लेखिकाने नदीनी जमणी पड़खे रलियामणी टेकरी उपर पाइनना झाड़नी गीत जाड़ीमां थईने वातो मादक आहोदक वसंत वायुना सुसवाटा तोफानी निशाळीओनी सिसोटीना संगीतनो आभास करावता हता। साकड़ी केडियेथी मार्ग कापता तेमने श्रीमती कृष्णा हठीसिंह तथा तेमना बे पुत्रनो भेटो थयो। मार्गमां दरेक क्षणे पोतानुं स्वरूप बदलती कुदरतनुं कयुं दृश्य श्रेष्ठ તે નક્કી કરવું તેમના માટે શક્ય ન હતું। હરધનના મેદાન ઉપર તંબુઓ તાણીને વસવાટ ન કરી શક્યા તેનો તેમનો વસવસો રહી ગયો। તેમને ઝરમર વરસતા વરસાદના ફોરાને કારણે હરપનના મેદાનની શોભા નિહાળવી મળી, વરસાદમાં પલળવાની મજા આવી। લેખિકાને અમરનાથ યાત્રા દરમિયાન આવા તો અનેક અનુભવો થયા હતા। પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નોના સવિસ્તાર ઉત્તર લખો। અમરનાથ યાત્રામાં જોવા મળતા પ્રાકૃતિક મનોહર દ્રશ્યો પાઠના આધારે તમારા શબ્દોમાં લખો। અમરનાથ યાત્રા દરમિયાન પહેલગામથી ચંદનવાડી સુધી જતા પ્રતિક્ષણે બદલાતા પ્રાકૃતિક મનોહર દ્રશ્યની શોભા અનેરી છે। કશ્મીરનો વૈશાખ એટલે જાણે વસંત ઋતુનો અવતાર, નદી કાંઠે કેવી સુંદર વંદરાઈ જોવા મળે છે। સફરજનના ઝાડ ઉપર દૂધ જેવા શ્વેત રંગના ફૂલના ગુચ્છા ખીલી ઉઠ્યા હોય છે। આ સમય આખી કુદરત વસંત અવતારથી ઘેલી બની આનંદમગ્ન દેખાય છે। માર્ગમાં દરેક ક્ષણે કુદરત પોતાના સ્વરૂપ બદલે છે। બરફ અથવા સુશોભિત
વનરાજીથી વિરાજમાન ઊંચા નીચા શિખર ચારે બાજુ નજરે પડે છે। નીચે ઊંડાણમાં ખડકો ઉપરથી કૂદકા મારતી, કોઈકવાર વધુ ઊંચકેથી ભૂસકા મારતી, ઉતાવળે દોડતી, નાચતી, ગાતી અને હસતી ઉન્મતીની તરંગવતી શેષ નદી જાણે મુક્તત્વ અને યુવાનની અધ વચ્ચે ઊભેલી વનની મધુશ્રી જેવી ભાસે છે। ધન નામના વિશાળ લીલાછમ મેદાનમાંથી ડાહી ઠાવકી સાણી અને ઠરેલ શેષ નદી પહોળાપટ ઉપર શાંતિથી વહે છે। ઉઘાડું માથું અને ઉડતી ઓઢણીવાળી તોફાની નાની કન્યા પિતાનું ઘર છોડી સાસરે આવતા વિનમ્ર બની માથે સાડલો ઓઢી છેડો ઠીકઠાક રાખે જાણે ગંભીર અને ભારે ખમ બની ગઈ હોય તેવી શેષ નદી લાગે છે। ઉપરાંત વેરનાગ, સોનમાર્ગ કે લિયેન તળાવ જેવા સ્થળોના દ્રશ્યો પણ અત્યંત મનોહર છે। પ્રશ્ન નંબર 2, અમરનાથ યાત્રા કઠિન છે એવું સાથી કહી શકાય? અમરનાથ યાત્રાએ જવું હોય તો ત્યાં કેટલીય જગ્યાએ બરફના ડુંગરા ખડકાયેલા હોય છે, રસ્તો ઘણો વિકટ હોય છે, એટલે પાણીદાર ઘોડા પર બેસીને જ યાત્રા કરવી પડે। ત્યાં વરસાદ પડે તો સાંકડા વહોળાઓ પહોળા અને વેગથી વહેવા માંડે, એટલે એ સમયે રસ્તો વળંગવો મુશ્કેલ બની જાય। પહાડના ઉભડક ઢોળાવમાંથી કોરી કાઢેલી પગથીઓ સાંકડી અને લપસણી બની જાય તો ઘોડાના પગ પણ લપસી જવાની શક્યતા ખરી જ। આ પરથી કહી શકાય કે અમરનાથ યાત્રા કઠિન છે। પ્રશ્ન નંબર 3, અમરનાથ યાત્રામાં પ્રવાહિત નદીના પલટાતા મનોહર દ્રશ્યો તમારા શબ્દોમાં લખો। અમરનાથ યાત્રામાં શેષ નદી ઉજળા નિર્મળ ઉછાળા મારતી ઉતાવળે વહી જતી હોય છે। આ દ્રશ્ય નિશાળનો ઘંટ વાગી જવાની બીકે ઉતાવળે નિશાળ તરફ ધસતી વાયરાથી ઉડી જતી ઓઢતરીને ખેંચી પકડવા મથતી મુગ્ધા કન્યકાઓને યાદ અપાવે છે। રીલમાં પગખાના વાત ચાપે છે। નીચે ઊંડાણમાં ખડકો ઉપરથી કૂદકા મારતી, કોઈકવાર વધુ ઊંચેથી ભૂસકા મારતી, ઉતાવળે દોડતી, નાચતી, ગાતી અને હસતી શેષ નદી ઉન્માદિની અને તરંગવતી લાગે છે। એ નદી જાણે તેનો મુગત્વ અને યુવાનની અધ વચ્ચે ઊભેલી વનની મધુશ્રી જેવી ભાસે છે। આ તેનું અજબનું રૂપાંતર હોય છે। હરથનના મેદાનમાંથી વહી જતી શેષ નદી સહી ધ્રુવકી સાણી અને ઠરેલ હોય તેમ પહોળાપટ ઉપર શાંતિથી વહી જતી હોય છે। પછી ઉઘાડું માથું અને ઉડતી ઓઢણી પહેરેલી તોફાની કન્યાની જેમ પિતાનું ઘર છોડી સાસરે આવે ત્યારે કેવી વિનમ્ર બની જાય છે, તે માથે સાડલો ઊંડી છેડો ઠીકઠાક રાખી જાણે ગંભીર અને ભારે ખમ બની જાય છે, એવું જ શેષ નદીનું પલટાતું રૂપ મનોહર લાગે છે। અહીં સંપૂર્ણ મિત્રો સોલ્યુશન પૂર્ણ થાય છે। ત્યાર પછીના પાઠનું સોલ્યુશન મેળવવા માંગો છો તો આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને મેળવી શકો છો।